તો શિવરાત્રીના મહાપર્વની ઉજવણી રાજ્યભરમાં કરવામાં આવી રહી છે, જેમાં અમદાવાદના વાડજ ખાતે આવેલ રચના સ્કૂલમાં પણ શિવરાત્રીના ભાગરૂપે નૃત્ય કલા રાખવામાં આવ્યો હતો, જેમાં 8 વર્ષથી 50 વર્ષ સુધીની યુવતીઓએ ભારતનાટ્યમની શૈલીમાં પોતાનું કૌશલ્ય રજૂ કર્યું હતું. તેમજ નૃત્યકલા તીર્થ દ્વારા સતત 15 વર્ષથી આ પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વર્ષોથી અહીંયા આપણે કેરેલિયન સાઉથની સિસ્ટમ પ્રમાણે આપણે અહીંયા ભરતનાટ્યમ શીખવાડીએ છીએ. 2 વર્ષથી લઈને 50 વર્ષ સુધીના મારા ત્યાં ઘૂંઘરુ ઉપર નૃત્ય કરે છે. અમે લોકો બોલિવૂડના સોંગ હોય, ફોક હોય, રાજસ્થાની હોય, મારવાડી હોય, અમે બધા સોંગને કન્વર્ટ કરીને ક્લાસિકલમાં કન્વર્ટ કરીએ છીએ. આજના કાર્યક્રમ વિશે એક જ વસ્તુ કહું કે જે અમારા જે નૃત્યના દેવાદિદેવ હોય એ શંકર ભગવાન છે, અને આજે શિવરાત્રિનો મહોત્સવ છે તો એવું કહેવાય કે ભાઈ આજથી વર્ષો પહેલાં શિવજી ભગવાન જ્યારે નૃત્ય કરતા હતા ત્યારે એમના ઘૂંઘરૂમાંથી એક બીટ પડી ગયું જતી, અને એમાંથી એક જતી નીકળી તાતઈ તૈતા, એમાંથી એવા સ્વર નીકળ્યા. એ તાતઈ તૈતા જે સ્વર નીકળ્યા એના ઉપરથી આખું ભરતનાટ્યમનો ઉદ્ભવ થયો છે. એટલે અમે અત્યારની કદાચ કોઈ પેઢી આ વસ્તુને નથી ફોલોઅપ કરતી, પણ અમે લોકો આ બધી સિસ્ટમને બહુ માનીએ છીએ અને ભરતનાટ્યમમાં એવી રીતના શિવરાત્રિના દિવસે ઉજવીએ છીએ ફેસ્ટિવલ આવી રીતે.